તો દર્શક મિત્રો જોઈએ હવે ક્રાઇમ ફાઇલ. લાખણી તાલુકાના કોટડા ગામે ચોરી કરી ચોરોએ મહિલા ઉપર જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી. લાખણી તાલુકાના કોટડા ગામે રહેતા રાજશ્રીબેન મીઠાલાલ શાહ તેમના ઘરે ગત રાત્રે 2 વાગે ચોરો હાથ અજમાવ્યો હતો. રાજશ્રીબેનના પતિ મૃત્યુ પામ્યાને 6 મહિના થયા છે. રાજશ્રીબેન અને તેમનો પુત્ર દિવ્યાંગ છે, ચાલી શકતો નથી. માતા પુત્ર બંને કરિયાણાની દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમના પતિ ન હોતા તેઓ એકલા છે તેનો ફાયદો ચોરોએ ઉઠાવ્યો હતો. જ્યારે રાજશ્રીબેનને કાને કંઈ અવાજ આવતો તેઓ ઊંઘમાંથી ઉઠ્યાને ચોરોને ખબર પડતા રાજશ્રીબેન પર હુમલો કરવામાં આવ્યો હતો. માથાના ભાગે ગંભીર ઇજા કરી ડિસમિસના ઘા માર્યા, હાથ ભાંગ્યો અને મારકૂટ કરી ત્યારે રાજશ્રીબેને જોરજોરથી બૂમો પાડતા અડોસ પડોશના લોકો ભેગા થયા હતા. ત્યારે રાજશ્રીબેનની હાલત બહુ જ ગંભીર હતી. તરત જ 108ને ફોન કરતા 108 ઘટના સ્થળે પહોંચી આવી. રાજશ્રીબેનને ડીસા સરકારી દવાખાને દાખલ કરાયા હતા. તેમને સાથે ગયેલા પાડોશીને જ્યારે ફોન પર વાત કરતા જાણવા મળ્યું કે તેમના માથાના ભાગે 7 ટાંકા આવેલા છે. ચોરીની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે 4 બંગડી, સોનાની ચેન, 2 વીંટી અને 10,000ની રોકડ રકમની ચોરી થઈ છે. આવા જીવલેણ ચોરો સામે કડકમાં કડક સજા થાય તેવી લોક માંગ ઉઠી છે. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. અમારા ગામમાં આજે રાતના 2 વાગે દુર્ઘટના જાણો મળી છે. એ બિલકુલ ખૂબ ગંભીર હાલતની છે. એમને કોઈ નથી પરિવારમાં, એનો છોકરો અપંગ છે, એ વિધવા બેન છે અને કરિયાણાનો માપનો ધંધો કરે ને એની રોટી રોજી મેળવે છે, તે છતાં એને ઉપર આ ઘટના બની છે. એનો અમે ખૂબ ગામના દુઃખ પણ વ્યક્ત કરો છો અને એમને માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એમને જલમટીપની સજા અમારા ગામ તરફથી અમે એમ કોઈક જલમટીપ પડવી જોઈએ એવી અમારી ગામની મોગ છે. નગર આવી રીતે થાય તો બહેરોની કોઈ બેન દીકરીની કોઈ સુરક્ષા આવી રીતે કોઈ જાળવા જેમ નથી. એમને ઘરે હું તો આ એને હુમલો એમને ઉપર રાતના 2 વાગે કર્યો છે. આદિપુરમાં વાહન બુકિંગ પેટે 8,16,000 લઈ ગાડી ન આપતા છેતરપિંડી આચરાઈ. અંજાર તાલુકાના મેઘપર કુંભારડીના ગોલ્ડન સિટી વિસ્તારમાં રહેતા રામાભાઈ રાણાભાઈ ગોહિલે આરોપી ફાલ્ગુનભાઈ મેહુલભાઈ ત્રિવેદી વાસુદેવ વિવાન બારોટ રહેવાસી ગાંધીધામ સામે ગાડી આપવાના બહાને તળે 2 શખ્સોએ પિતા પુત્ર સાથે 8,16,000ની રકમ ક્રિયા કંપનીની સેલ્ટોસ ગાડી આપવાનો વાયદો કરીને બુકિંગ પેટે મેક્રોસ્કોન કંપનીના ખાતામાં 8,16,000 જમા મેળવ્યા હતા. નાણાં આપવા છતાં આરોપીએ નક્કી કરેલી ગાડી ન આપી વિશ્વાસઘાત કર્યો હતો. આ પ્રકરણમાં પોલીસે ભારતીય દંડ સહિતનાની વિવિધ કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા LCBએ ચોરીના મોટરસાઇકલ સાથે 2 ઇસમોને પકડી પાડ્યા. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસોદર ગામે આવતા 2 ઇસમો જેમનું નામ પ્રહલાદજી ધરમસિંહ ઠાકોર તથા મુકેશભાઈ ઉર્ફે બલાજી વીરમાજી બંને રહેવાસી નાનોલ તાલુકો થરાદ મોટરસાઇકલ લઈ મળેલા, જેણે કાગળો બાબતે પૂછતા કાગળ નહીં હોવાનું જણાવેલ. મોટરસાઇકલ 15 દિવસ પહેલાં જેતડા ગેરેજેથી ચોરેલ છે એવી કબૂલાત કરેલ છે. મોટરસાઇકલ મળી આવેલ સદરે મોટરસાઇકલ કંપની જે જોતા હીરો હોન્ડા કંપનીનું કાળા કલરનું છે, જેનો આગળ પાછળ નંબર વગરનું છે, જેની કુલ કિંમત ₹10,000 ગણી CRPC કલમ 102-41-1D મુજબ કબજે કરી અને મોટરસાઇકલ તથા બંને આરોપીની થરાદ પોલીસ સ્ટેશને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા સોંપેલ છે. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત.